विद्यार्थी मित्रों, लक्ष स्कूल ऑफ साइंस બમણમાં ઓનમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજે આપણે થોડીક સ્કૂલની યાદ કરીશું. ઘણા દિવસ થઈ ગયા સ્કૂલ જોઈ જોઈને આપણો ઓનલાઈન અભ્યાસ ચાલી રહ્યો છે. આપણી સ્કૂલની માટીની સુગંધને અહીં આપણે જોઈશું તો મજા આવી જાય. તો ચાલો સ્કૂલની ઝલક જોઈએ. આપણું સ્કૂલનું આ સિમ્બોલ, આપણી આ સ્કૂલનું બાહ્ય દેખાવ કેટલો સુંદર છે જો. ભારત માતા સાથે આ આપણું એન્ટરન્સ. અહીંથી તમે અંદર સ્કૂલમાં વારંવાર જાઓ છો અને યાદ આવતી હશે બધી. કેટલું સુંદર અહીં લાગી રહ્યું છે. આ આપણે હોલમાં બેસીને પ્રાર્થના કરીએ છીએ, ભેગા થયા છે, મીટિંગો યાદ આવે છે કશું? આના શબ્દો નિલેશભાઈને આપણા વાતો બધી તો બધું મિસ કરી રહ્યા છે. તો થોડુંક આજે આપણે એને દિલથી યાદ કરી લઈએ એવી ઈચ્છા થઈ. જાત જાતની એક્ટિવિટીઓ આપણે કરીએ છીએ, બધું ખૂબ જ યાદ આવતું હશે. પ્રવાસો હવે તો આ વર્ષે ભૂલી જવાનું છે. આ બધું રમતો સ્કૂલને આ રીતે આપણે યાદ કરીએ અને પછી ભણીએ તો મજા આવશે. Welcome back dear students to Lux School of Science Bamanwa, and here and in lesson number 1 we are going to talk today electric properties. Solid substance can be divided into several category. Solid substance electrons in there and they can electricity, and according to that conductivity we can do lots of thing. So here talk about the electric properties. We have seen already magnetic properties as well as the defect and so many thing in the solids. Now this will be the final lesson, a final point for us to study. Solid exhibits an amazing range of electrical conductivity extending over 27 orders of magnitude ranging. See, 27 orders means 10 raised to 27. It is 27 zeros behind 1. So it is long range order, and this is from 10 raised to 10 raised to 7, and this is the biggest story. Okay, so I hope that you can go with the long term and we can understand it betterly. 10 raised to minus 20 to 10 raised to 7, that is the conductivity. Okay, and the unit of conductivity, you know, ohm inverse into mean inverse. So solids can be classified into three types on the basis of its conductivity. This conduct can be taken in three parts. So first part is known as conductors. See here, first part is giving us the idea about conductor. What is conductor? The solid conductivity is ranging between 10 raised to 4 to 10 raised to 7 ohm inverse meter inverse are called conductors. So what is the conductor? Conductors are those solids which keep its conductivity between 10 raised to 4 to 10 raised to 7, that is too big. Okay, these are non-metals having conductivity in this order, and metals has conductivity 10 raised to 7, so it is too much high. So metals are very good conductor of electricity. This is our first initial part. What is conductor and what is non-conductor? So what is conductor? Which has conductivity between 10 raised to 4 to 10 raised to ohm inverse meter inverse. Okay, and these are known as good conductor. The next topic is insulator. What is insulator? Insulator cannot pass the electricity. That means its conductivity and the lowest is 10 raised to minus 20. So it should be started 10 raised to minus 20. Let's see in what is. There are the solids with the very low conductivities ranging between 10 raised to minus 20 to 10 raised to ohm inverse meter inverse. So the range of the insulator, that is non-conductor, is lies 10 raised to minus 20 to 10 raised to minus 10. That is also very important thing to understand. Now final one, and these are known as semiconductors. These are solids with the conductivity in the intermediate range, not too much too near conductors, not too away from the insulator, and this in medium range we can say these are known as semiconductors. So here we are put the initial point. Here we are putting 10 raised to 4.
And here initial point we are putting 10 to minus 10. So the conductivity between 10 raised to minus 10 to 10 raised to 4, the torque of a, should be the torque of a semiconductor. So let's written in book. So written in book is, these are the solids with the conductivities in the intermediate range from minus 6 to 10 raised to 4 ohm inverse. So this is our story about the conductivity, and according to this conductivity, we can divide the solid substance into three category, which are good conductor, which are insulator, and which are semiconductor. The conductivity is ranging from 10 raised to minus 20 to 10 raised to 7, and according to this, if the 10 raised to 4 to 10 raised to 7, the conductivity, then the conductors are there. If the conductivity is between 10 raised to minus 20 to raised to minus 10, then there are insulator. And if the conductivity is lying between 10 raised to minus 6 to 10 raised to 4, this is nothing but the semiconductors. So like this, we can divide conductors, insulator and semiconductor according to base of their conductivity. Chalo. So conductivity no idea lida pachi આ કન્ડક્ટિવિટી વર્કિંગ કેવી રીતે કરે છે એ જોઈશું. ઇટ ઇઝ વેરી ઇન્ટરેસ્ટિંગ ટુ અન્ડરસ્ટેન્ડ, મજા આવશે. અ કન્ડક્ટર મે કન્ડક્ટ ઇલેક્ટ્રિક મૂવમેન્ટ ઓફ ઇલેક્ટ્રોન્સ ઓર આયન્સ. એવરી વન નો ધીસ કે કન્ડક્ટિવિટી ઇઝ ડ્યુ ટુ ધ પ્રેઝન્સ ઓફ ઇલેક્ટ્રોન્સ ઓર આયન્સ ઇન સાઇડ. આપણા પાસે જે ઇલેક્ટ્રોન્સ અને આયન્સ હોય એના પ્રેઝન્સના કારણે જ આપણે કન્ડક્ટિવિટી શો કરી શકીએ છીએ. દેટ ઇઝ સિમ્પલ અન્ડરસ્ટેન્ડિંગ. ઓકે, આ ખૂબ જ સહેલું છે અન્ડરસ્ટેન્ડિંગ કરવાનું કે અ કન્ડક્ટર મે કન્ડક્ટ ઇલેક્ટ્રિસિટી થ્રુ મૂવમેન્ટ ઓફ ઇલેક્ટ્રોન્સ એન્ડ આયન્સ. મેટલિક કન્ડક્ટર્સ બિલોંગ ટુ ધ ફોર્મર કેટેગરી. એટલે ફોર્મર કેટેગરી એટલે ઇલેક્ટ્રોન જે કન્ડક્ટિવિટી કરે છે એ મેટલ છે, જે ઇલેક્ટ્રોન કન્ડક્ટિવિટી આપશે ધોઝ આર નોન એઝ મેટલ્સ. ઓકે, એન્ડ ધોઝ વિચ કેન કન્ડક્ટ ઇલેક્ટ્રિસિટી બાય મીન્સ ઓફ આયન્સ. વોટ ઇઝ ધેટ? It is only metal, but it is in molten state. So see, the electricity in solid as well as of metals depends upon the number of electrons available. Number of valence electron available per atom. Jetla number conductivity vadhare. That is the important thing. Okay, valence electron. See. આઉટર ઓર્બિટમાં સોડિયમ પાસે એક જ છે ઇલેક્ટ્રોન, મેગ્નેશિયમ પાસે બે છે, એલ્યુમિનિયમ પાસે ત્રણ છે, કાર્બન પાસે ચાર છે. એમ આગળ વધતા જઈશે તો ઇન વેલેન્સ સેલ વિલ બી ઇન્ક્રીઝ એન્ડ અપ ટુ ઇટ્સ રાઇઝ અપ ટુ 8. તો એના પરથી આપણે એમ ડિસાઈડ કરીએ કે ભાઈ બધાથી વધારે તો 8 ઇલેક્ટ્રોન્સ, એન્ડ ડ્યુ ટુ દેટ 8 ઇલેક્ટ્રોન ઇટ કેન કન્ડક્ટ મેક્સિમમ. બટ રોંગ, બીકોઝ દે કેન પેર ધ ઇલેક્ટ્રોન એન્ડ હેવિંગ સચ ફ્રી ઇલેક્ટ્રોન ટુ મૂવ. We need the atomic orbitals of metals atoms from molecules so close in energy to each other passe athwa to koi molecule passe metal na atom passe koi ke molecule passe su hoy che orbitals hoy che. Have aa orbitals ne apde ava shape ma batai shakiye. This is the one step ke where we can show the orbitals and above another orbitals. ઓકે, હવે પાર્ટ પાડેલા છે, જો ધીસ ઇઝ ધ વન પાર્ટ અને ઇન પાર્ટ, એમ બે પાર્ટ પાડ્યા છે. આઉટ ઓફ ધીસ વન વિલ બી કન્ડક્ટન બેલ્ટ અને અનધર બેલ્ટ, અને આપણે બેલ્ટ કે બેલ્ટ નામ આપીશું. સો વન ઇઝ કન્ડક્ટન બેલ્ટ એન્ડ અનધર વન ઇઝ ધ વેલેન્સ બેન્ડ. તો ધીસ ઇઝ નથિંગ બટ ધ આ છે એને આપણે કન્ડક્ટન બેલ્ટ સોરી વેલેન્સ બેન્ડ કહીશું. સો ધીસ ઇઝ વેલેન્સ બેન્ડ. આપણા પાસે વેલેન્સ બેન્ડ છે એન્ડ ધ એબો વન ઇઝ ધીઝ વન ઇઝ નથિંગ બટ ધ કન્ડક્ટન્સ બેન્ડ. આ કયો બેન્ડ છે? તો ધીસ ઇઝ કન્ડક્ટન્સ બેન્ડ, બરાબર. તો આવા આપણા પાસે વેલેન્સ અને કન્ડક્ટન્સ બેન્ડ છે, અને ડ્યુ ટુ ધેટ વી આર એબલ ટુ કન્ડક્ટ ધ ઇલેક્ટ્રિસિટી. હાઉ? આઈ વિલ એક્સપ્લેન યુ કે આપણે કેવી રીતે એ કરી શકીએ. ઓકે, સો ડિયર સ્ટુડન્ટ્સ, એને આપણે આ રીતે કરી શકીએ કન્ડક્ટન્સ એન્ડ વેલેન્સ બેન્ડને. એક ઇલેક્ટ્રોન કન્ડક્ટન બેલ્સમાં પડ્યો છે, આ કન્ડક્ટન્સ બેલમાંથી સોરી
वेलेंस बैंड में पड़ो है, वेलेंस बैंड में कंडक्टन्स बैंड में जैसे बाकी जैसे। सो लाइक दिस वी विल हैव द कंडक्टिंग ऑफ इलेक्ट्रिसिटी। तो द ऑर्बिटल्स ऑफ मेटल एटम्स फॉर्म द मॉलिकुलर ऑर्बिटल्स विच आर सो क्लोज इन एनर्जी टू फॉर्म अ बैंड। इफ दिस बैंड इज पार्शली फिल्ड और इट ओवरलैप्स विथ अ हायर एनर्जी अनऑक्युपाइड कंडक्टेंस बैंड देन इलेक्ट्रॉन्स कैन फ्लो इजिली अंडर एन अप्लाइड इलेक्ट्रिकल फील्ड एंड द मेटल सोर्स कंडक्टिविटी। अपने जयरे आम आ जो आ बने के एक बीजा पर ओवरलेप थाय फर्स्ट और सैकेंड पार्ट अरे अंदर रहे इलेक्ट्रॉन इजीली ऊपर जाए पी इजीली आम निकले। ओके सो दीस सोर्स के जयरे लोग ने एक्सटर्नल इलेक्ट्रिक एप्लाय इलेक्ट्रिसिटी एप्लाय करे जम्प कर बीजा में वेरी इजीली जाए देन आफ्टर वी केन फाइंड आउट इट्स कंडक्टिविटी। सो दीस इज वेरी इजी टू अंडरस्टैंड एकॉर्डिंग टू दीस फिगर 1.33A। लेट्स सी वॉट इज रिटन देर। हियर इज द मेटल 1.33 ऊपर जाए एंड हियर सी दीस इज पार्शली फील्ड बैंड। ओके हियर ऑल्सो टू बैंड वन एंड टू हियर आर ऑल्सो वन एंड टू। सो दीज आर द ओवरलैपिंग ऑन इच अदर। द एनर्जी गैप बिटवीन दीज इज वेरी नेरो। द एनर्जी गैप बिटवीन दीज इज वेरी नेरो। सो दैट्स वाई द इलेक्ट्रॉन कैन ईजीली पास थ्रू दिस एंड वी कैन कंडक्ट द इलेक्ट्रिसिटी। ओके सो नाउ दिस इज वन पार्ट। नाउ वॉट इज द अनदर पार्ट वी आर गोइंग टू टॉक नाउ एंड दैट इज हियर द कंडक्टिविटी इन इंसुलेटर एंड सेमी कंडक्टर्स। सो इंसुलेटर एंड सेमी कंडक्टर्स द गैप बिटवीन फील्ड वैलेंस बैंड एंड दैट इज द कंडक्टेंस बैंड इज लार्ज। सो हियर वॉट इज हैपनिंग एज वी वर टॉकिंग अबाउट द टू बैंड्स। नाउ हियर फर्स्ट बैंड इज दिस मे बी दिस इज कंडक्टेंस बैंड्स और कंडक्टेंस बैंड्स। सी द गैप बिटवीन दिस कंडक्टेंस वैलेंस बैंड इज वेरी हाई दिस गैप। सो इलेक्ट्रॉन इन दिस कैटेगरी आनी अंदर जे इलेक्ट्रॉन छे ए इलेक्ट्रॉन जम्प करीने ऊपर जाई सकता नथी। दीज आर द इलेक्ट्रॉन सपोज तो दीज इलेक्ट्रॉन कैन नॉट जम्प टू हियर अहीं जम्प करी सकता नथी एंड दैट्स वाई वी कैन से दैट के ड्यू टू दैट हाई गैप बिटवीन एनर्जी द सच काइंड ऑफ सॉलिड्स विल बिहेव एज अ नॉन कंडक्टर और द इंसुलेटर। सो इफ द गैप बिटवीन वैलेंस बैंड एंड द नेक्स्ट हायर अनऑक्युपाइड बैंड दैट इज द कंडक्टेंस बैंड्स is large, electron cannot jump to it and such has very small conductivity and it behave as a insulator according to figure B. कही छे आपने, let's study see here figure B is there. So in figure B, the forbidden gap is known as this and this is so much big. This is the forbidden gap and this forbidden gap is very high. Electron cannot jump from here to there. And due to that reason, this thing is insulator. So plastic, rubber, such materials are having energy gap behave as a conductor. So this is the thing. હવે તમારો વારો છે, તમે જાતે વિચારો આ શું હશે અને એમાં શું થતું હશે. થિંક આઉટ. This is the semiconductor. અને semiconductor, check out this, કે જે આ એરિયા છે, this is small. ફોરબિડન ગેપ ઇઝ ઓવરલેપિંગ થઈ ગયું છે. તો આ ફોરબિડિંગ ગેપ સ્લો છે એટલે શું થશે કે હવે આની અંદર અહીંયાથી કેટલાક ઇલેક્ટ્રોન જમ્પ કરીને જતા રહેશે અને કન્ડક્ટર. સો સચ કન્ડક્ટર્સ આર નોન એઝ સેમી કન્ડક્ટર. હવે આપણે હીટ કરીએ કન્ડક્ટિવિટી ઇન્ક્રીઝ થશે. કેમ? તો હીટ મળતા કેટલાક ઇલેક્ટ્રોન જે અહીંયા પાસ થવામાં થોડા કાળસાઈ કરતા હતા તે હીટ મેળવીને આરામથી અહીંયાથી અહીંયા જતા રહેશે. ધેટ વિથ ધ ઇન્ક્રીઝ ઇન ટેમ્પરેચર ધ કન્ડક્ટિવિટી ઓફ સેમી કન્ડક્ટર વિલ ઇન્ક્રીઝ. તમે શું ઇન્ક્રીઝ કરશો? ટેમ્પરેચર ઇન્ક્રીઝ કરશો, સેમી કન્ડક્ટરની કન્ડક્ટિવિટી ઇન્ક્રીઝ થશે. હિયર પોઈન્ટ ટુ બી નોટેડ, હિયર દેર ઇઝ ગેપ. એટલે આને જો તમે ટેમ્પરેચર હીટ કરશો તો આને ટેમ્પરેચર હીટ કરતા એ લોકો એકદમ આંધળા ધોંધળા દોડવા લાગશે અને એ લોકો એકબીજા સાથે ટ્વિટી ડિક્રીઝ થશે. સો વોટ ટુ બી રિમેમ્બર, ધ
on the temperature, metal decreases or conductivity will decrease. But in nature increase the conductivity of the जो तमे सेमीकंडक्टर नी कंडक्टिविटी इंक्रीज थशे एटले के सिलिकॉन छे जर्मेनियम छे विटी इंक्रीज थशे बिकॉज दीज आर सेमीकंडक्टर. दिस इज अवर इम्पोर्टेंट पार्ट टू स्टडी. रिटन इन बुक अबाउट सेमीकंडक्टर लेट्स स्टडी. दिस इज वी हैव स्टडीड अबाउट ओनली कंडक्टर एंड इंसुलेटर. सो इन केस ऑफ सेमीकंडक्टर्स of semiconductors, the gap between the valence band and conductor pad is small. That we have seen in the figure. अगर याद ना हो तो आपने यह बाजू में बना भी रखी है. अ वैलेंस बैंड छे अने आ सॉरी आ वैलेंस बैंड छे ना कंडक्टर्स बैंड छे. The forbidden gap is very less. आ बे बच्चे नो गैप छे खूब अज लेस छे. The electron may pass from here to this very normally. So therefore some lakelu cha. Therefore some electrons may jump to conduction band and show some conductivity. Aramthi conductivity batavse. Electrical conductivity of semiconductor increase with rise in temperature. Tame temperature increase karso the conductivity also increase. Since more electron can jump to the conductance band કારણ કે વધારે ટસ્યાને એ લોકો વધારે ઇલેક્ટ્રોન જમ્પ કરશે. ધેટ્સ વાય ધ કન્ડક્ટિવિટી વિલ બી ઇન્ક્રીઝડ. સબસ્ટન્સ લાઈક સિલિકોન એન્ડ જર્મેનિયમ સો ટાઈપ ઓફ બિહેવિયર એન્ડ આર કોલ્ડ ઇન્ટ્રિન્સિક સેમિકન્ડક્ટર. મેં તમને બે નામ આપ્યા, એ જ નામ અહીંયા પણ આપ્યા છે, સિલિકોન એન્ડ જર્મેનિયમ. આપણે બતાવ્યા છે એટલે એ લોકોને ઇન્ટ્રિન્સિક સેમિકન્ડક્ટર્સ કહેવાય છે. So what is intrinsic semiconductor? Which shows the conductivity of semiconductor. So hope that you understand about this point of semiconducting, conducting and non-conducting materials. Okay, and they are conductivity nature. And now here we have prepared one theory. This theory is also known as valence band theory. According to valence band theory, there are two bands with every solid substance. One band is known as valence band and another band is known as conductance bands. If the valence band and conductance bands are overlapping on each other, then the electron of the valence band can easily pass to conductance to conduct the electricity, and such materials are known as good conductor of electricity. The materials are all the metals are having such a situation. Second one, according to the band theory, if the gap between valence band and conductance band, which is known as forbidden gap or energy gap, forbidden gap is very high, the difference between them is very top, so the electrons of valence band cannot enter into the conductance bands. Due to that reason, this kind of materials behave as a insulator. Example are plastic, rubber, wood, etc. Now we are at the third point, and the semiconductor. If the gap is not so high, if it is moderate, then the electron of the valence band can easily jump to the conductance band, some of the electron, and due to that reason, this type of shows the conductivity, but less conductivity. If you will increase the temperature, the conductivity of semiconductor will increase. And the example of semiconductors are germanium and silicon. So dear students, this what I spoke just now is nothing but the theory, band theory. So if it is asked in examination, band theory, then you can write this. ઓકે, એક વાત કરીએ હવે, જરાક કોમેડી વાત છે. સપોઝ કે તમને એક સેમિકોનના રબર આપી દીધા, તમને વાયર બનાવીને આપી દીધા. કરો તો સિલિકોન તો સેમિકન્ડક્ટર છે, એટલે તમે સળગાવીને એના અડકાઈ મૂકશો, ફાયર કરીને વધારે કન્ડક્ટિવિટી આપશે. કેટલા કેટલા આખા ઘરમાં લેતા તમે દીવા કરશો આવી રીતે? એ તો એનર્જી ઉપરથી જસ્ટ દેટ ઇઝ નોટ પોસિબલ. સો ઇફ વી હેવ અનધર આઈડિયા કોઈ બેનાથી આ સેમિકન્ડક્ટરની કન્ડક્ટિવિટી ઇન્ક્રીઝ થાય,
idea is known as doping. So let's study doping. Conductivity of this instinct semiconductors is too low. Practical use. ये लोगों ने practical use ना थाई सके. मैं lamp लगा भी नहीं चाहिए. इतना गर्म था से. अल्लाह पागल चो. Increase by adding an appropriate amount of soot purities. ये लोग ने conductivity अपने impurities add करीने वधारी सके चे. And this process of increasing conductivity of semiconductor by using impurities, adding impurities, then this is known as doping. એને આપણે શું કહીએ છે? Doping કહીએ છે. Doping can be done with an impurity which is electron rich or electron deficient as compared to the intrinsic semiconductor germanium. So silicon અને germanium ની કન્ડક્ટિવિટી આપણે બે રીતે વધારી શકીએ છીએ. એક છે બાય એડિંગ ઇલેક્ટ્રોન રિચ ઇમ્પ્યુરિટીઝ અને બીજું છે બાય એડિંગ ઇલેક્ટ્રોન ડેફિશિયન્ટ મટીરિયલ. આ બંને રીતનો યુઝ કરીને વી આર એબલ ટુ ફાઇન્ડ આઉટ ધ ઇન્ક્રીઝ ઇન ધ કન્ડક્ટિવિટી. સમ ઇમ્પ્યુરિટી ઇન્ટ્રોડ્યુસ ઇલેક્ટ્રિક ડિફેક્ટ્સ ઇન ધેમ. અને આ રીતે એ લોકોની અંદર ઇલેક્ટ્રોનિક ડિફેક્ટ છે અને દે બીકમ મોર કન્ડક્ટર ધેન હાઉ. લેટ્સ સ્ટડી. સો ફર્સ્ટ વી આર ગોઈંગ ટુ ટોક ઇલેક્ટ્રોન રિચ ઇમ્પ્યુરિટીઝ. હવે આ સમજાવવા માટે પહેલાં હું તમને એક વસ્તુ સમજાવું, પછી તમે ડિસાઇડ કરજો ઇલેક્ટ્રોન રિચ ઇલેક્ટ્રોન ડેફિશિયન્ટ કોને કહેવાય. ચેક આઉટ ધીસ. સપોઝ કે આપણે પહેલાં સિલિકોન લખી દઈએ. યુ નો ઓલ silicon is lying in 14th number of group ની અંદર ચાર ઇલેક્ટ્રોન એના પાસે હોય. સો સપોઝ વી હેવ રિટન હિયર સિલિકોન, બરાબર છે? તો આ સિલિકોનના આજુબાજુમાં ચાર ઇલેક્ટ્રોન કેવી રીતે પડેલા હશે? સો વન ઇલેક્ટ્રોન ઇઝ લાઈંગ હિયર, અનધર ઇલેક્ટ્રોન લાઈંગ હિયર, another electron is lying here and another electron is lying here. Okay, તો આપણે ઇલેક્ટ્રોન પણ મૂકી દઈએ. વન ઇલેક્ટ્રોન હિયર, અનધર ઇલેક્ટ્રોન, અનધર ઇલેક્ટ્રોન, ઇલેક્ટ્રોન આવી રીતે. ઓકે, ઇલેક્ટ્રોન છે. હવે શું કરીએ કે આ ચાર ઇલેક્ટ્રોનમાં આપણે બાજુવાળા સાથે એક ઇલેક્ટ્રોન જોડાયેલો છે, બાજુવાળા સાથે જો અહીંયા ઇલેક્ટ્રોન ના જોડાયેલો હોય તો ધીસ ઇલેક્ટ્રોન ઇઝ નથિંગ બટ અ ફ્રી ઇલેક્ટ્રોન. આ જે ઇલેક્ટ્રોન છે ધીસ વિલ બિહેવ એઝ અ ફ્રી ઇલેક્ટ્રોન, અને આ ઇલેક્ટ્રોન છે ગમે ત્યાં જશે શકશે. એટલે આપણે ઇમ્પ્યુરિટીઝ એવી અંદર નાખીશું કે એ ઇમ્પ્યુરિટીઝ નાખવાથી આપણા પાસે જે ઇલેક્ટ્રોન્સ છે એ ઇલેક્ટ્રોન્સ ઇન્ક્રીઝ થઈ જાય કાં તો ડિક્રીઝ થઈ જાય. અહીંયા આપણે બહાર કરી દીધો, એક ઇલેક્ટ્રોનને પેર ના કર્યો એટલે ખોટું લાગશે એને, એટલે એ કાં તો ભાગવાની પ્રયત્ન કરશે અથવા તો પોતાને પેર કરવા માટે બહારથી બીજો ઇલેક્ટ્રોન લઈ આવશે, બેસેસ કરશે આ લોકો ભાઈ. ઓકે, સો લેટ્સ વિચ પ્રોસેસ વિલ બી ડન ધેટ વી આર ગોઈંગ ટુ સ્ટડી આઉટ જસ્ટ નાઉ. ઓકે, તો ઇલેક્ટ્રોન રિચ કોને કહેવાશે? હું સમજાવું છું પાછો. હવે આપણે અહીંયા આના કરતાં એક બી શકીએ કોઈ કાન કરીએ કે આને પણ આપણે ઇલેક્ટ્રોનથી ભરી દઈએ, પણ આપણે એક ઇમ્પ્યુરિટી એવી રાખેલી છે કે જેમાં ચાર ઇલેક્ટ્રોનના બદલે કેટલા ઇલેક્ટ્રોન છે? પાંચ. તો પાંચ ઇલેક્ટ્રોન હોય તો પાંચ ઇલેક્ટ્રોન હોય તો એક ઇલેક્ટ્રોન આ રીતે વધારાનો બહાર પડી ગયો, જે બહાર નીકળી જશે, દોડશે. એક ઇમ્પ્યુરિટી નાખે કે જેમાં ત્રણ જ ઇલેક્ટ્રોન છે એટલે ત્રણ ઇલેક્ટ્રોન શેર થઈ ગયા તો એક ઇલેક્ટ્રોન બહારથી આવશે. એમ એક જશે એક લાવશે, એમ આપણા પાસે બે પોર્શન છે એવું મગજમાં યાદ રાખજો. એટલે આના પછીનો આગળનો જે છે યુ કેન અન્ડરસ્ટેન્ડ વેરી સિમ્પલી. તો સિલિકોન એન્ડ જર્મેનિયમ બિલોંગ્સ ટુ 14 ગ્રુપ પીરિયોડિક ટેબલ એન્ડ હેવ ફોર વેલેન્સ ઇલેક્ટ્રોન ઈચ. કયા ગ્રુપમાં છે? 14 ગ્રુપમાં છે. ફોર ઇલેક્ટ્રોન્સ એના વેલેન્સ છે. તો હવે આપણે આવું બનાવવા માટે જે અહીંયા મેં બતાવ્યું છે તમને, બનાવવા માટે પાંચ ઇલેક્ટ્રોનની જરૂર પડશે. અને બીજો કિસ્સો એક ખાલી રાખેલો હતો, બીજો કિસ્સો પણ દોરી જ દઈએ આપણે એટલે તમને ખ્યાલ આવે કે ઓકે
તો આ એક આપણા પાસે સિચ્યુએશન છે. ઓકે, બીજી સિચ્યુએશન પણ સિલિકોન માટે બનાવી દઈએ આપણે, સો ધેટ યુ કેન અન્ડરસ્ટેન્ડ વેરી બેટર. પછી આપણા પાસે કોઈ કામ ના રહે, એકવાર પતી જશે બધું ખબર પડી જાય. સો ધેટ્સ કમ ઓન સેકન્ડ સિચ્યુએશન ફોર ધ સિલિકોન. એના ચાર તો છે જ, એટલે આપણે એના ચાર ગોઠવી જ દઈએ મલ્ટી ડાયરેક્શનમાં. બહુ ઓકે, તો ચાર ઇલેક્ટ્રોન આ સિલિકોનના. હવે આપણે ઇમ્પ્યુરિટીઝ અંદર એવી નાખી છે કે જેના પાસે પાંચ ઇલેક્ટ્રોનના બદલે ત્રણ જ ઇલેક્ટ્રોન છે, એટલે આ પેડ થઈ ગયું, આ પેડ થઈ ગયું ને આ પેડ થઈ ગયું. કયો ઇલેક્ટ્રોન બાકી રહ્યો? આ ઇલેક્ટ્રોન પેડ થવાનો બાકી રહ્યો. તો એ બહારથી કોઈને લઈને આવશે, બહારથી લાવ અને પેડ થશે. આ વધી ગયો ઇલેક્ટ્રોન, એ બહાર જતો રહેશે. સો ધીસ ઇઝ સિચ્યુએશન ઇન સિલિકોન. ઓકે, તો એકમાં આપણે કેટલા ઇલેક્ટ્રોન રાખ્યા છે? ફર્સ્ટ કન્ડિશનમાં 5 ઇલેક્ટ્રોન રાખ્યા છે, સેકન્ડ કન્ડિશનમાં 3. હવે 5 ઇલેક્ટ્રોન ક્યાંથી મળશે? 15 બ્લોક એલિમેન્ટ્સમાંથી. 3 ઇલેક્ટ્રોન ક્યાંથી મળશે? 13 બ્લોક એલિમેન્ટ્સમાંથી. સો ધેટ્સ વાય હિયર ધ બ્લોક ઇઝ ઇમ્પોર્ટન્ટ. 15 બ્લોકમાં કયા કયા છે? તો 15 બ્લોક એટલે આપાસ સભી, તો ફોસ્ફરસ અને આર્સેનિક કામ લાગશે. 13 ગ્રુપમાં કયા છે? બાલ ગેન્ટાલ એટલે કયા લાગશે કામ? બોરોન, એલ્યુમિનિયમ બધા કામ લાગશે. તો લેટ્સ સી વોટ ઇઝ રિટન ઇન બુક, ઇફ વી આર ટોકિંગ ઇઝ ગુડ ઓર નોટ. કમ ઓન. એન્ડ જર્મેનિયમ બિલોંગ્સ ટુ ગ્રુપ 14 ઓફ ધ પિરિયોડિક ટેબલ એન્ડ ધ 4 વેલેન્સ ઇલેક્ટ્રોન ઇન ઇચ ફાયર ક્રિસ્ટલ. ઇચ એટમ્સ ફોર્મ્સ 4 કોવેલન્ટ બોન્ડ્સ વિથ ઇટ્સ નેબર્સ. નેબરિંગ જે એટમ હશે એના સાથે આ રીતે 4 ઇલેક્ટ્રોન બનાવી દેશે. તો લેટ્સ સ્ટડી કે એ બુકમાં ફિગરમાં કેવી રીતે આપેલું છે. તો કમ ઓન લેટ્સ સી ફિગર. તો આ પહેલી છે, ધીસ ફર્સ્ટ ફિગર શોઝ અસ ધ ઓનલી ઇલેક્ટ્રોન્સ. તો યુ કેન સી, હું આ એક સિલિકોનને હું નંબર આપું છું. ચાલો આના ઉપર જુઓ, આ સિલિકોન ઉપર ધ્યાન આપો. તો આ સિલિકોનના આ એક ઇલેક્ટ્રોન આ રહ્યો, એક ઇલેક્ટ્રોન આ, બીજો ઇલેક્ટ્રોન આ, ઇલેક્ટ્રોન આ અને ચોથો ઇલેક્ટ્રોન આ. ધીસ ઇલેક્ટ્રોન્સ આર શેર્ડ વિથ ધ અનધર એટમ. આ એટમનો, આ એટમનો એક, આ એટમનો એક અને આ એટમનો એક, બધા સાથે એ લોકોએ શેર ઇલેક્ટ્રોન કરેલા છે. ઓકે, તો વેરી સિમ્પલ, આ સિલિકોનની દુનિયા છે. હવે એક સિલિકોનને એમાંથી હું આર્બિટરીલી પસંદ કરી નાખું છું કે આર્બિટરીલી હું આ સિલિકોનને પસંદ કરું છું અને એને બહાર ફેંકી દઉં છું. અને એની જગ્યા ઉપર હું આર્સેનિક, દેટ ઇઝ બિલોંગ્સ ટુ ગ્રુપ 15, એને એડ કરું છું. હવે આર્સેનિક કયા ગ્રુપનું છે? ગ્રુપ નંબર 15નું છે, એટલે એનામાં કેટલા ઇલેક્ટ્રોન હશે? 5. તો જોજો બરાબર કા કરું છું એના ઉપર ધ્યાન આપજો. આ ઇલેક્ટ્રોન આર્કોની આર્સેનિકનો, આ ઇલેક્ટ્રોન આર્સેનિકનો, આ ઇલેક્ટ્રોન આર્સેનિકનો, 4 થઈ ગયા અને આ રહ્યો. આમ 5 ઇલેક્ટ્રોન એના છે, તેમાંથી 4 ઇલેક્ટ્રોન શેર થઈ ગયા અને 1 ઇલેક્ટ્રોન શેર થવાનો બાકી રહી ગયો, વિચ વિલ કન્ડક્ટ ધ ઇલેક્ટ્રિસિટી. બાજુમાં જુઓ, એમાં જ આ જ પ્લેસ પર, આ જ પ્લેસ પર આપણે બોરોન લખ્યો છે. જુઓ એ પ્લેસ પર આપણે બોરોનને લખી દીધો છે. બોરોનના કેટલા ઇલેક્ટ્રોન છે? 3. તો આ એક ઇલેક્ટ્રોન બોરોનનો, આ બીજો ઇલેક્ટ્રોન બોરોનનો, આ ત્રીજો ઇલેક્ટ્રોન બોરોનનો. અહીંયા નથી કોનો છે, સિલિકોનનો જ છે, બોરોનનો ઇલેક્ટ્રોન નથી. એટલે હવે અહીંયા બહારથી કોઈ એક ઇલેક્ટ્રોન આવવાનું ચાલુ થશે અને આ રીતે એ કન્ડક્ટિવિટી કરશે. ઇસ અવર આઈડિયા વોટ ઇઝ રિટન ઇન બુક. કમ ઓન લેટ્સ સ્ટડી. સો ટાઈપ સેમિકન્ડક્ટર, વેન ડ્રોપ્ડ વિથ અ ગ્રુપ 15 એલિમેન્ટ્સ લાઇક ફોસ્ફરસ ઓર આર્સેનિક વિચ કન્ટેન્સ 5 ઇલેક્ટ્રોન, વિચ કન્ટેન્સ 5 વેલેન્સ ઇલેક્ટ્રોન્સ, ધે ઓકે સમ ઓફ લેટાઇસ સાઇડ્સ ઇન સિલિકોન ઓર જર્મેનિયમ ક્રિસ્ટલ એઝ સોન ઇન ફિગર. જસ્ટ આઈ હેવ સોન યુ. 4 આઉટ ઓફ 5 ઇલેક્ટ્રોન્સ આર યુઝ ઇન ધ ફિશન ઓફ 4 કોવેલન્ટ બોન્ડ્સ વાઇલ એન ઇલેક્ટ્રોન રિમેન્સ ફ્રી. ધ 5th ઇલેક્ટ્રોન ઇઝ એક્સ્ટ્રા એન્ડ બિકમ્સ ડીલોકલાઇઝ. ધીસ ડીલોકલાઇઝ ઇલેક્ટ્રોન ઇન્ક્રીઝ ધ કન્ડક્ટિવિટી ઓફ ડ્રોપ્ડ સિલિકોન ઓર જર્મેનિયમ. કેટલું સિમ્પલ છે ને, કે આ જે એક ઇલેક્ટ્રોન ફ્રી ફટાફટ આગળ વધશે અને આપણને કન્ડક્ટિવિટી વધારે મળશે. અહીંયા ઇલેક્ટ્રોન કેવું બને છે? એક વધારાનો છે, વધારાનો ઇલેક્ટ્રોન એટલે નેગેટિવ ચાર્જ છે.
એટલે આ નેગેટિવ ચાર્જના લીધે હિયર ધ ઇન્ક્રીઝ કન્ડક્ટિવિટી ઇઝ ડ્યુ ટુ ધ નેગેટિવલી ચાર્જ ઇલેક્ટ્રોન હેન્સ સિલિકોન ડ્રોપ્ડ વિથ ધ ઇલેક્ટ્રોન ઇન રીચ પ્રોપર ઇમ્પ્યુરિટી ઇઝ કોલ્ડ એન ટાઈપ સેમિકન્ડક્ટર્સ કેમ એન ટાઈપ સેમિકન્ડક્ટર એ નેગેટિવ ચાર્જ થઈ ગયું દેટ્સ વાય એન ટાઈપ સેમિકન્ડક્ટર તો બોરોન વાળું શું હશે જાતે વિચારો પી ટાઈપ હાઉ લેટ્સ સ્ટડી તો બોરોન વાળું પી ટાઈપ કેવી રીતે છે ધેટ અનધર પોઈન્ટ વિલ બી વે મોર ઇન્ટરેસ્ટિંગ ધેન ધીસ સો ઇલેક્ટ્રોન ડેફિશિયન્ટ ઇમ્પ્યુરિટીઝ સો સિલિકોન ઓર જર્મેનિયમ કેન ઓલ્સો બી ડ્રોપ્ડ વિથ અ ગ્રુપ 13 એલિમેન્ટ્સ લાઇક બોરોન એલ્યુમિનિયમ એન્ડ ગેલિયમ વિચ કન્ટેન ઓનલી 3 વેલેન્સ ઇલેક્ટ્રોન્સ ધ પ્લેસ વેર ધ ફોર્થ વેલેન્સ ઇલેક્ટ્રોન ઇઝ કોલ્ડ એઝ ઇલેક્ટ્રોન હોલ જો અહીંયા આપણા પાસે એક ઇલેક્ટ્રોન મિસિંગ છે બરાબર અહીંયા આ અહીંયા એક ઇલેક્ટ્રોન મિસિંગ છે એટલે સો ધીસ ઇઝ નોન એઝ ઇલેક્ટ્રોન હોલ બરાબર એ ખાલી જગ્યા કોના માટે રાખી છે આપણે ઇલેક્ટ્રોન માટે એઝ ઇલેક્ટ્રોન હોલ સો એન ઇલેક્ટ્રોન ફ્રોમ અ નેબરિંગ એટમ કેન કમ એન્ડ ફિલ ઇલેક્ટ્રોન હોલ બીજા નેબરિંગમાંથી એ ત્યાં આવશે બટ ઇન ડુઈંગ સો ઇટ વુડ લીવ એન ઇલેક્ટ્રોન હોલ એટ ઓરિજિનલ પોઝિશન આમાંથી એક ઇલેક્ટ્રોન આવશે અને આની ભરપાઈ પણ આ ભાઈ ભરપાઈ કરવામાં શું થશે કે એની પોતાનો એક ઇલેક્ટ્રોન બીજા પાસે જતો રહેશે એટલે ખાલી થશે જો ફોર એક્ઝામ્પલ આપણે અહીંયા રમીએ ઓકે ચલો કે અહીંયાનો ઇલેક્ટ્રોન અહીંયા આવી ગયો આ જે ઇલેક્ટ્રોન છે ધીસ ઇઝ હિયર એટલે એ જતા અહીંયા ખાલી જગ્યા ઉત્પન્ન થઈ ગઈ એટલે આ ખાલી થઈ ગયું બરાબર આ ખાલી થઈ ગયું એને ભરવા માટે આ ઇલેક્ટ્રોન અહીંયા આવી ગયો તો આ ખાલી થઈ ગયું એટલે આ અહીંયા જતું રહેશે તો આ અહીંયાથી અહીંયા જતું રહેશે બરાબર એટલે આ ખાલી થઈ ભરવા માટે અહીંયાથી આવશે આ ખાલી થઈ ગયું એને ભરવા માટે એને ભરવા માટે અહીંયાથી આવશે સી સિરીઝ ચાલુ થઈ જશે જે એક એક ઇલેક્ટ્રોન પાલ પાસ થાય છે પહેલાં હોલ અહીંયા હતો હવે હોલ આ બાજુ આવી ગયો હવે હોલ અહીંયા થઈ ગયો હવે હોલ અહીંયા થઈ ગયો હવે હોલ અહીંયા થઈ ગયો હોલ એટલે હોલ આગળ વધતો જાય સો દેટ્સ વાય વી કેન હિયર સેટિસ્ફાય ધીસ થિંગ વિથ ધ નેચર ઓફ હોલ કે હોલ ટ્રાન્સફર થાય છે એવું પણ કહી શકાય સો એન ઇલેક્ટ્રોન ફ્રોમ અ નેબરિંગ કેન કમ એન્ડ ફિલ ધ ઇલેક્ટ્રોન હોલ બટ ઇન ડુઈંગ સો ઇટ વુડ લીવ એન ઇલેક્ટ્રોન હોલ એટ ધ પોઝિશન ઇફ ઇટ હેપન્સ ઇટ વુડ એપિયર એઝ અ ઇફ ધ ઇલેક્ટ્રોન હોલ હેઝ મૂવડ ઇન ધ ડાયરેક્શન ઓપોઝિટ ટુ ધેટ ઇલેક્ટ્રોન દેટ ફિલ ઇટ મેં તમને સમજાવ્યું કે રિવર્સ એવું સમજી શકાય અંડર ધ ઇન્ફ્લુએન્સ ઓફ ઇલેક્ટ્રોન્સ વુડ મૂવ ટુવર્ડ્સ ધ પોઝિટિવ હોલ્સ બટ ઇટ ઇઝ ઇટ વુડ એપિયર એઝ અ ઇલેક્ટ્રોન એટલે ઇલેક્ટ્રોનને એટ્રેક્ટ કરે છે તો ઇલેક્ટ્રોન આવે છે કોના લીધે આવે છે જો તે પોઝિટિવ ચાર્જ હોય તો જ તો આ પોઝિટિવ ચાર્જ છે એવું સમજીને આપણે આને શું નામ આપીશું પી ટાઈપ સેમિકન્ડક્ટર સો ધીસ ઇઝ નથિંગ બટ ધ સ્ટોરી ઓફ પી ટાઈપ સેમિકન્ડક્ટર આઈ હોપ દેટ યુ અન્ડરસ્ટેન્ડ નાઉ એપ્લિકેશન ઓફ પી ટાઈપ સેમિકન્ડક્ટર્સ સો વેરિયસ કોમ્બિનેશન્સ ઓફ એન ટાઈપ એન્ડ પી ટાઈપ સેમિકન્ડક્ટર્સ આર યુઝ ફોર ધ મેકિંગ ઇલેક્ટ્રોનિક કમ્પોનન્ટ્સ ટુડે ઇન વર્લ્ડ વી આર યુઝિંગ લોટ્સ ઓફ ઇલેક્ટ્રોનિક્સ પાર્ડન મી આઈ એમ ટોકિંગ અબાઉટ ઇલેક્ટ્રોનિક્સ આઇટમ લાઇક અ લેપટોપ લાઇક અ ફ્રીઝ ઓલ્સો ઇઝ દેર ઇન ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ આર દેર ટીવી વિડીયોઝ એન્ડ લોટ્સ ઓફ થિંગ વી હેવ ઇન અવર વર્લ્ડ ધીઝ આર મેડ અપ ઓફ ધ ઇલેક્ટ્રોનિક્સ સો ધીઝ ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ ડિપેન્ડ્સ ઓન ધ ડાયોડ્સ નાવ ડાયોડ મીન્સ વોટ તો એમાં એક એન ટાઈપ અને બીજો પી ટાઈપ આ બે જ કન્ડક્ટરને ભેગા કરીએ તો એ બે કન્ડક્ટરથી પાસે જે મટીરિયલ બનશે ધેટ મટીરિયલ ઇઝ નોન એઝ ડાયોડ એ મટીરિયલને આપણે શું કહીએ છીએ ડાયોડ ઇઝ અ કોમ્બિનેશન ઓફ એન ટાઈપ એન્ડ પી ટાઈપ સેમિકન્ડક્ટર એન્ડ યુઝ એઝ અ રેક્ટિફાયર રેક્ટિફાયર વોલ્ટેજ લો ડાઉન કરવાનો વોલ્ટેજ અપ કરવાનો એ બધું જે કામ ફાયરનું કામ છે દેટ યુ વિલ સ્ટડી ઇન ફિઝિક્સ તો ઇટ ઇઝ વેરી ઇન્ટરેસ્ટિંગ આ લેસન બહુ ઇન્ટરેસ્ટિંગ છે ફિઝિક્સનું સેમિકન્ડક્ટર્સ એન ટાઈપ અને પી ટાઈપના ભેગા થઈને ડાયોડ બનાવે છે ડાય એટલે બે બે ભેગા થાય એન ટાઈપ અને પી ટાઈપ તો ડાયોડ બનાવશે ધીસ ઇઝ વેરી સિમ્પલ લોજિકલ કે આપણા પાસે આ
एन टाइप छे अने आ पी टाइप छे, आ भेगा थया अने डायोड बन्यो, बस सिंपल छे। आ अहींया लख्यो आ दिस इज एन। ओके, अने आ आपला પાસે બાજુવાળું પી છે, તો એક એન ટાઈપ જો જોઈન્ટ થયો અને બીજું પી ટાઈપ જોઈન્ટ, આપણા પાસે સેમિકન્ડક્ટર ડાયોડ ડેવલપ નાઉ ટ્રાન્ઝિસ્ટર ટ્રાન્ઝિસ્ટર ઇઝ ઓલસો લાઈક ધીસ સો ટ્રાન્ઝિસ્ટર્સ આર મેડ બાય ધ સેન્ડવિચિંગ અ લેયર ઓફ વન ટાઈપ ઓફ સેમિકન્ડક્ટર બિટવીન ટુ લેયર્સ ઓફ ધ અધર ટાઈપ્સ ઓફ સેમિકન્ડક્ટર સપોઝ કે આપણે હવે ત્રણ વસ્તુ લઈ લઈએ, કે આ એક લઈ લીધું, આ બીજું લઈ લીધું, ઓકે, અને અંદર આપણે સેન્ડવિચ કર્યું છે ત્રીજી ટાઈપ, તો સમજો કે અહીંયા આપણે એન પોર્શન લઈ લીધો, પી પોર્શન લઈ લઈએ, તો પાછો અહીંયા રિપીટ એન થાય, એટલે બે એનના વચ્ચે એક પી સેન્ડવિચ થયું છે, સો ધીસ ઇઝ નોન એઝ એનપીએન, ધીસ નોન એઝ ટ્રાન્ઝિસ્ટર, આને ટ્રાન્ઝિસ્ટર, બે હોય તો ડાયોડ, ત્રણ હોય તો ટ્રાન્ઝિસ્ટર, સો એનપીએન પીએનપી ટાઈપ ઓફ ટ્રાન્ઝિસ્ટર આર યુઝ ટુ ડિટેક્ટ ઓર એમ્પ્લિફાય રેડિયો ઓર ઓડિયો સિગ્નલ, એટલા માટે જે આપણા ઘરે રેડિયો હોય એ રેડિયોને આપણે ટ્રાન્ઝિસ્ટર કેમ, બિકોઝ તેની અંદર એનપીએન કે પીએનપી ટાઈપના ટ્રાન્ઝિસ્ટર યુઝ થયેલા હોય, એન્ડ ધેટ ડોનેટ ધ રેઝ વેવ્સ ઓર ધ એક્સેપ્ટ ધ ઓડિયો, ઓકે, ઓડિયો ઓર રેડિયો, ઓકે, તો દેટ્સ વાય ઇટ ઇઝ ઇન્ટરેસ્ટિંગ ટુ લિસન. ધ સોલાર સેલ ઇઝ એન ફોટોડાયોડ, સોલાર સેલ ઇઝ ઓલ્સો નથિંગ બટ ધ એફિશિયન્ટ ફોટોડાયોડ છે, યુઝ ફોર ધ કન્વર્ઝન ઓફ લાઇટ એનર્જી ઇલેક્ટ્રિકલ એનર્જી, દેટ યુ નો, સો ફોટો સેલ ઇઝ ઓલ્સો ડાયોડ. જર્મેનિયમ એન્ડ સિલિકોન આર ગ્રુપ 14 એલિમેન્ટ્સ એન્ડ ધેર ફોર હેવ અ કેરેક્ટરિસ્ટિક વેલેન્સ ઓર એન્ડ ફોર્મ ફોર બોન્ડ એઝ ઇન ડાયમંડ. તો સિલિકોન અને જર્મેનિયમ જે રીતે ડાયમંડમાં બનાવે છે એ રીતે એ લોકો પણ ફોર બોન્ડ બની શકે છે. અ લાર્જ વેરાયટી ઓફ સોલિડ સ્ટેટ મટીરિયલ્સ હેવ બીન પ્રિપેર્ડ બાય કોમ્બિનેશન ઓફ ગ્રુપ 13 એન્ડ 15 ઓર 12 એન્ડ 16. તો આ રીતે આપણે જર્મેનિયમ અને સિલિકોન સાથે કોના ભેગા કરીને 13ના ગ્રુપના અથવા 15 ગ્રુપના પોઝિટિવ નેગેટિવ કરીએ, 12 ગ્રુપના અથવા 16 ગ્રુપના પોઝિટિવ નેગેટિવ કરીને આપણે લોટ્સ ઓફ આવા ડાયોડ ટ્રાયોડ ટ્રાન્ઝિસ્ટર્સ એનપીએન સ્ટ્રક્ચર બહુ બધું બનાવી શકીએ, એન્ડ આઉટ ઓફ ધીસ સમ આર વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, એન્ડ ટિપિકલ કમ્પાઉન્ડ્સ ઓફ ગ્રુપ 13 એન્ડ 15 આર એલએન એસબી એલ એ એલ પી. જો એક છે એલએન એસબીનું ગ્રુપ, ગ્રુપ ધ્યાન રાખજો, એક એલએન એસબી ગ્રુપ છે, એક ગ્રુપ કયું છે એલએન એસબી, બીજું એલ પી, ત્રીજું જીએએસ, તો ગેલિયમ આર્સે જીએએસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ સેમિકન્ડક્ટર એન્ડ ઇટ હેઝ વેરી ફાસ્ટ રિસ્પોન્સ. કોમ્પ્યુટર ચિપ્સમાં તમે બટન હોય એટલે અંદર બધું ચાલુ થઈ જાય પ્રોસેસ, એટલે કેટલા જ બધા અંદર લેયર્સ છે, પણ આર્સેનિક અને ગેલિયમનું મિક્સચર એ સેમિકન્ડક્ટર એવું છે કે ઇટ કેન ગીવ વેરી ફાસ્ટ રિસ્પોન્સ એન્ડ હેવ રિવોલ્યુશન ધ ડિઝાઇન ઓફ સેમિકન્ડક્ટર ડિવાઇસ. એટલે આ મોબાઈલ એક સેકન્ડમાં ફોન લગાડી દે, ફ્યુચર અહીંયાથી એક તમે દબાવો છો સેટેલાઇટ પર ગયું અને ગયું તરત, ટાઈમે નહીં જતો. ધીસ આર ધ ગ્રેટનેસ ઓફ ધીસ. ઓકે, સો લાઈક ધીસ ZNS, CDS, CDS E એન્ડ E આર ઓલ્સો એક્ઝામ્પલ ઓફ ગ્રુપ 12 એન્ડ 16 કમ્પાઉન્ડ્સ. ઓકે, તો આ બધા કમ્પાઉન્ડ છે 13, 15ના અને 12 અને 16ના. કેવી રીતે જોઈએ, ઇન ધીસ કમ્પાઉન્ડ્સ ધ બોન્ડ્સ આર નોટ પરફેક્ટલી કોવેલન્ટ એન્ડ ધ આયનિક કેરેક્ટર ડિપેન્ડ્સ ઓન ધ ઇલેક્ટ્રોનેગેટિવિટીઝ ઓફ ટુ એલિમેન્ટ્સ. તો આ જે બીજા ગ્રુપ ZNS, CDS E, HGTE છે, એ લોકો બધા કોવેલન્ટ બોન્ડ નથી, આયનિક બોન્ડ છે, એટલે એક પોઝિટિવ ચાર્જ, એક નેગેટિવ ચાર્જ, અને પોઝિટિવ ચાર્જ નેગેટિવ ચાર્જ સેમિકન્ડક્ટરની અંદર વેરી ઇમ્પોર્ટન્ટ થઈને આવશે, એટ્રેક્શન માટે, રિપલ્ઝન માટે, શોર્ટકટ મેથડ માટે, રિમોટ માટે. સો ધેટ ઇઝ ઇન્ટરેસ્ટિંગ ટુ સ્ટડી ધીસ. ઓકે, ઇટ ઇઝ વેરી રિવોલ્યુશન ઇન ધ સ્ટડી. ઇટ ઇઝ ઇન્ટરેસ્ટિંગ ટુ લર્ન દેટ ટ્રાન્ઝિશન્સ મેટલ માર્ક્ડ ડિફરન્સ ઇન ધ ઇલેક્ટ્રિકલ પ્રોપર્ટીઝ. હવે ઓક્સાઇડ્સ ઓફ ટ્રાન્ઝિશન એલિમેન્ટ, ટ્રાન્ઝિશન એલિમેન્ટ નાવ યુ નો વેરી નાઇસલી, ઓકે, સ્કેનેડિયમ, ટિટાનિયમ, વેનેડિયમ, મેંગેનીઝ, આયર્ન, કોબાલ્ટ, નિકલ, કોપર, ઝિંક નથી, ટીઆઈઓ,
CrO2 and ReO3 are behave like metals. IO, CrO2 અને ઓક્સાઇડ છે પણ એ મેટલ જેવા બિહેવ કરે છે. અને આઉટ ઓફ ReO3 દેટ ઇઝ રહેનિયમ ઓક્સાઇડ, ReO3 ઇઝ લાઈક અ મેટલિક કોપર. એની કન્ડક્ટિવિટી કોપર જેવી છે, એનું એપિયરન્સ પણ કોપર જેવું છે. ઓક્સાઇડ્સ સર્ટેન અધર ઓક્સાઇડ્સ લાઈક VO, VO2, VO3, IO3 શોઝ મેટલિક ઓર ઇન્સ્યુલેટિંગ પ્રોપર્ટી ડિપેન્ડિંગ ઓન ટેમ્પરેચર. ટેમ્પરેચર વધારી દીધું કન્ડક્ટિંગ, ટેમ્પરેચર ઘટાડી દીધું ઇન્સ્યુલેટર. ચાલો કેટલું મસ્ત, એક મટીરિયલમાં આપણને બે ની જરૂર છે, કન્ડક્ટરની જરૂર છે. ઘડીકમાં ઇન્સ્યુલેટર જોઈશે અને ઘડીકમાં કન્ડક્ટર જોઈશે, તો કંઈ કરવાનું નથી. VO વાપરો, એક ઠંડુ રાખશે તો એ ઇન્સ્યુલેટર તરીકે કામ કરશે, ગરમ થઈ જશે કન્ડક્ટર તરીકે કામ કરશે. ધેટ્સ ઓલ. સો ધીસ આર ધ થિંગ ટુ અન્ડરસ્ટેન્ડ ઇન પ્રોપ વે. સો નાવ ઇન્ટેક્સ ક્વેશ્ચન, રીડ ધીસ ક્વેશ્ચન એન્ડ ગીવ આન્સર. સિમ્પલ, વોટ ટાઈપ ઓફ ડિફેક્ટ અરાઇઝ વેન અ સોલિડ ઇઝ હીટેડ, વિચ ફિઝિકલ પ્રોપર્ટી ઇઝ અફેક્ટેડ બાય ઇટ. તો સોલિડ ઇઝ ઇફ હીટેડ એટ ધેટ ટાઈમ એમાં વોઇડ્સ થાય છે, એમાં વેલેન્સી ડેવલપ થાય છે. સો ધીસ ઇઝ વન કાઇન્ડ ઓફ ડિફેક્ટ, અને એનાથી ડેન્સિટી ડિક્રીઝ થાય છે. વોટ ટાઈપ ઓફ સ્ટોકિયોમેટ્રિક ઇઝ શોન બાય ZNS એન્ડ AGBR. તો ZNS ફ્રેન્કલ ડિફેક્ટ આપે છે, AGBR ફ્રેન્કલ એઝ વેલ એઝ. 13. Explain. 21. Explain how valences are introduced in an ionic solids when a cation or higher valence is added as an impurity in. તો cation or higher valence added કરવામાં આવે છે ત્યારે metal જે આપણે સોડિયમમાં Cl SR લાગતા હતા ને, તો SR 2 Cl લઈ લેતું હતું, એટલે metal excess defect is observed. આયનિક સોલિડ્સ વિચ હેવ એન આયનિક વેકેન્સીઝ ધ મેટલ એક્ઝસ ડિફેક્ટ ડેવલપ કલર. તો ધીસ ઇઝ નથિંગ બટ ધ એફ સેન્ટર વિશે તમારે લખવાનું છે. એફ સેન્ટર વિશે યુ વિલ રાઇટ અ ગ્રુપ 14 એલ ઇઝ ટુ બી કન્વર્ટેડ ઇન ટુ એન ટાઈપ સેમી કન્ડક્ટર બાય એડિંગ ઇટ વિથ અ સુટેબલ ગ્રુપ શુડ બી ઇમ્પ્યુરિટી બિલોંગ્સ ટુ 15 ગ્રુપ એન ટાઈપ લે. વોટ ટાઈપ ઓફ સબસ્ટન્સ વુડ મેક બેટર પરમેનન્ટ મેગ્નેટ્સ, ફેરોમેગ્નેટ? ટેસ્ટિફાય યોર આન્સર. ઓકે, તો બેટર ફેરોમેગ્નેટિક મટીરિયલ વધારે જરૂર પડશે, ફેરી મેગ્નેટિક પરમેનન્ટ મેગ્નેટ બતાવવામાં, બીકોઝ ઇટ હેઝ ડોમેન એન્ડ ઇન વન ડાયરેક્શન. જસ્ટ આ તમારે એસાઇનમેન્ટમાં